વીર બાવાળાનું જે ગઢ હતો, જે હાલમાં તમે વિસાવદર આવો તો જે જૂની મામલતદાર છે, જૂનું જે પોલીસ સ્ટેશન છે એ અહીંયા વીર બાવાળાનો ગઢ હતો. જય માતાજી, રામ રામ બધાયને. તો વિસાદ તાલુકા નજીક જેતલવડા ગામની સામે કે વીર બાવાવાળાની જગ્યા છે, કિલ્લો છે, મંદિર તો નથી, જો કિલ્લો છે એટલે ગઢ છે. તો આ વીર બાવાવાળાની જગ્યા છે, બાવાવાળો ના મુકામ પડ્યું, તેમજ અહીંયા અહીંયા જ કેમ બેઠા બાવાવાળા, બધી વાત તમને વિડીયોમાં કરવી છે. તો છેલ્લે બધી વિડીયો જોજો. અને ગૌરવની વાત કરવી છે, એક સમાજને બતાવવું છે કે હું છે વીર બાવાવાળા, વાળા કુટુંબનું ગૌરવ. અને બધી ડિટેલમાં હું તમને વાત કરું, તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. વિસાણાની વાડીએ ઠાઠ કચારી થાય, વેરાણા બાવલ વન્યા ધરતી ખાવા થાય. એટલે કે વિસાવદનની વાડીઓમાં ડાયરા ભરાતા અને કસુંબાના ઠાઠ માઠ જામતા, પરંતુ હવે તો બાવાવાળાની ગેરહાજરીમાં એ બધા આનંદ ઉઠી ગયા સાહેબ, ધરતી ખાવા થાય છે. તો વીર બાવાવાળાની વાતમાં આગળ વધતા, બાવાવાળાનો વટ એવો હતો કે બાવાવાળો જો પાછા પગલાં ભરે ને તો વાઘના પોત્ર દુનિયામાં વરસાદ ન વરસે, એવા વીર બાવાવાળાની જગ્યામાં આપણે ભૂગી ગયા છીએ. અને દર્શન કરવા છે, ઇતિહાસ થોડો કેવો છે, જો તમે મને પૂરો સપોર્ટ કરશો તો પાર્ટ ટુ હું ટૂંક સમયમાં જલ્દી બનાવીશ. અને આવું કંઈક આપણે કરતા નાના હતા ત્યારે, અમે તો એમ કરતા કે જેટલા આ પાણા કરીએ એટલા માળના મકાન થાય. રમૂજની નાની વાતથી આગળ વધતા બાવાવાળાની જગ્યામાં આપણે ભૂગી ગયા છીએ. બાવાવાળાની જગ્યા કઈ જગ્યા આવેલી છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, અને અન્ય મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે એની પણ લિંક આપું છું, અવારનવાર અપડેટ આપું છું, તો આવી જાજો, એમાં જોઈન થઈ જાજો. તો આવી રીતનું કંઈક ગઢ ટાઈપ મંદિર છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, બાવાવાળાની જગ્યા છે. જો બાવાવાળા છે એનો ઇતિહાસ તમે વાંચો તો તમને ખબર પડે કે શું છે એ. તો એ આપણે આગળ વધીએ, અને બાવાવાળા સામે જ બેઠા છે, કઈ રીતનું આખું છે એ તમે આ વિડીયોમાં એન્ડ સુધી રહેજો. જય વીર બાવાવાળા. તો શ્રીફળ વધારવાનું અહીંયા છે બારની સાઈડ, એટલે એ પણ અહીંયા શ્રીફળ વધારવા આવતો. અને આવી રીતના એક લોકેશન છે, ગીરની શરૂઆત જો અહીંથી થઈ ગઈ છે, ગાંડી ગીર અહીંથી જાય સૂર્યનારાયણ, એના પણ દર્શન કરી લો. ચાલો, તો વીર બાવાળું મંદિર છે આપણે, આવી રીતનું કંઈક છે. તો આપણે મંદિરની અંદર જઈએ છીએ, એ પહેલાં જો અહીંયા એક દરગાહ છે પીર બાપુની, એનું નામ શું છે, અને આ જગ્યા છે ને, જગ્યા આ જમીનો ઘડો કહેવાય, જમીનો ગળો શું કામ કહેવાય કે અહીંયા વીર બાવાવાળાનું અહીંયા જે અવશેષો આપણને કહેવાય કે જે જૂના સમયમાં રજવાડા હતા એ સમયમાં કાંઈક ને કાંઈક અવશેષો હતા ને, કે જે કોઈ પણ મોટો ગઢ હોય એના ગઢના તે તોપ હોય, દાખલા તરીકે નાવા તોપ હોય, એ બધી મળે ને અવશેષો કહેવાય. તો અહીંથી અવશેષો મળ્યા હતા વીર બાવાવાળાની સામે, કે જે વીર બાવાવાળા બેઠા છે એની ફરતે એના બારવટીયા ભેગા છે. બારવટીયા ભેગા છે એ બધાનો પણ ઉલ્લેખ છે, અને ઈસવીસન 1800ની આસપાસનો બધો ઇતિહાસ છે. તો ડિટેલમાં જઈએ આગળ, હું મંદિરની અંદર તરફ જાઉં છું હવે, ખોટો વિડીયો લાંબો નથી કરવો, ટૂંકમાં બતાવું છે, કેમ કે અટાણે લોકો પાસે સમય જરાય નથી આવા ઇતિહાસને વાંચવાનો, આવા વિડીયો જોવાનો, એટલા માટે હું છે ને ટૂંકમાં બતાવું છું. બે બાજુ પહેલાં સિંહ, જે ઘરેણું છે, અમારું ઘરેણું છે, ગીરનું ઘરેણું છે, ગુજરાતનું ઘરેણું છે, બે સિંહ છે. સિંહની બાજુમાં બે બાજુ તોપ છે, આ તોપ શું છે બધું આ છે એ આપણે ક્યારેક વિડીયો બનાવીશું. તો વીર બાવાવાળાની જગ્યામાં જઈએ છીએ, ઇતિહાસ તમને કહું તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. તો આ છે વીર બાવાવાળાની કંઈક જગ્યા, વાત કરી એમ કે વીર બાવાવાળા વચ્ચે છે, એની બે બાજુ ખાંભી છે, એ બારવટીયાની ખાંભી છે, જેના સાથીદારો આપણી ભેગા આપણા મિત્રો હોય એમ, વીર બાવાવાળા ભેગા પણ એના મિત્રો એના બારવટીયા ભેગા હતા. જો ચારા બાજુ વચમાં વીર બાવાવાળા જાય હો વીર બાવાવાળાની, તો બધાએ દર્શન કરી લેજો, નિરાતે દર્શન કરજો, શાંતિથી દર્શન કરજો, કારણ કે વીર બાવાવાળા હું છે એ તમને આગળ કહું. જય હો, જય હો વીર બાવાવાળા, સાથે બિરાજમાન બારવટીયાઓ, જય હો વીર બાવાવાળા. આવી રીતનું કંઈક મંદિર છે, ફરતી વાર આપણે રાઉન્ડ મારી પછી આપણે ઇતિહાસ ચર્ચા કરીએ આપણે.
પાછળની સાઈડનો ભાગ છે ખાંભીની. આ બધા મંદિર છે જે આ ગોધમાં આપણે વિડીયો બનાવેલો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દે, જોઈ લેજો ગોધમાં ધામનો વિડીયો. અને આ પણ ગૌરવ કહે વાળા કુટુંબનું, કાંધણી વાળા પરિવાર કુળ, ગૌરવ પૂજ્ય ઉમાબા પાડિયાદ. એક સમાજ છે કાઠી સમાજ, કાઠી સમાજમાંથી ગૌરવ એટલે કે વીર બાવાવાળા. વીર બાવાવાળા નામ કેમ કર્યું કે જ્યારે વીર બાવાવાળાનો જન્મ થયો ત્યારે એના કપાળમાં ભભૂત હતું. અને બાવાવાળાના પિતાશ્રીને એક સાધુએ એવું કીધેલું કે જો તમારે અહીંયા દીકરા જન્મ થાય, એના જ્યાં જન્મ નહોતો થતો, બહુ લાંબા સમય જન્મ થયો, તો એવું કીધું હતું સાધુએ કે કપાળમાં ભભૂતિ હોય તો માનજો કે એનું નામ બાવો રાખજો. તે એટલા માટે વીર બાવાવાળા કહેવામાં આવે છે. વીર બાવાવાળાનું જેનું જન્મ સ્થળ આપણે કહીએ કે વીર બાવાવાળાની જગ્યા તો લુંગિયા ગામ, જે અમરેલી જિલ્લામાં લુંગિયા ગામ આવેલું છે. તમે તપાસ કરજો, લુંગિયા ગામ છે ત્યાંનું મંદિર છે. અને આ જે જગ્યા છે, જે વિસાવદર તાલુકાથી આપણે ધારી જઈએ ત્યારે રસ્તામાં મેરડીમાંનું મંદિર આવે, એના પાછળની ડુંગરામાં મોટું મંદિર છે જેતલવણના પાટિયાની બાજુમાં વીર બાવાવાળાની જગ્યા. એના જમીનો ઘડો એવું કહેવાય છે. બાજુમાં દરગાહ છે, બાજુમાં દરગાહ છે, એની બાજુમાં છે અહીંયા અવશેષો મળ્યા હતા એટલે અહીંયા ગઢ હતો વીર બાવાવાળાનો. વીર બાવાવાળાના પિતાશ્રીનું નામ રાણીનું બાપુ અને એના માતાશ્રીનું નામ હતું જસુબા. તો આ વીર બાવાવાળા કે જે 12 વર્ષની ઉંમરે જ બારવટીયા કામ ચાલુ કરી દીધા હતા અને ધર્મને રક્ષણ માટે કર્યા હતા. કે બારવટીયા એવું નહીં કે પોતાના પેટ માટે, પોતાના શોખ માટે, કે પોતાના માટે બારવટીયા કરતા, નાના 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 એવું કાંઈ નહીં, કે જે ધર્મ માટે, આવા ધર્મ બચાવવા માટે બારવટીયા કર્યા હતા. અને 18-12 વર્ષની ઉંમરમાં છોકરાઓ જે લાઇનમાં જાય છે, જે બધાય જાય છે, તમને ખ્યાલ જ છે, મારે કહેવાનું ન હોય, તો એ 12 વર્ષની ઉંમરે એને એવડું જ્ઞાન હતું કે ધર્મ વાહે બારવટીયા કરતા હતા અને એમાં પોતાનો જીવ જવાની પણ એને ગણતરી નહોતી. તો આ વીર બાવાવાળા એ ખાંભી છે, એટલે સમજવાનું એ કે વીર બાવાવાળા પાસેથી કે ધર્મ પ્રત્યે અને આવી રીતના બચાવવા પ્રત્યે, ધર્મ બચાવવા પ્રત્યે 12 વર્ષની ઉંમરે પણ એ બારવટીયા કરી દીધા હતા. અને વીર બાવાવાળાના મેં તમને માતપિતાના નામ કીધા તો એની જન્યતાને પણ એવા કામ કહેવાય છે કે વીર બાવાવાળા જેવો જન્મ થયો. વીર બાવાવાળાનો જે ગઢ હતો, જે હાલમાં તમે વિસાવદર આવો તો જે જૂની મામલતદાર છે, જૂનું જે પોલીસ સ્ટેશન છે, એ વીર બાવાવાળાનો ગઢ હતો. અને વીર જે કાંધલીવાળા પરિવાર આવે એના વંશજ કહેવાય, કે પછી એના એ બધાનો એક ગામ છે, હાથ ગામ છે, એમાં લુંગિયા, સાપર, મોણવેલ, વેકરિયા, ભાડેર, સુડાવળ, કાગદડી અને બોરડી, આ 8 ગામ છે જે કાંધલીવાળા પરિવારના જે બાવાળાનો મુખ્ય જન્મ હતો. જે ઇતિહાસ છે આખો આપણે ટૂંકમાં પતાવીએ છીએ, બાકી આટલો આખો ઇતિહાસ છે આનો. અને દર વર્ષે ભાદરવી અમાસના દિવસે સમગ્ર કાંધણીવાળા પરિવાર તેમજ તેમના ભાણેજો અને અન્ય સગા સંબંધીઓ અહીં ભેગા થઈને પિતૃપર્ણ કરે છે. બપોરે સૌ સાથે બેસીને પ્રસાદનો લાભ લે છે. તો વીર બાવાવાળાને જે હજી પણ એના જે કાંધલીવાળા પરિવાર જે 1 વર્ષમાં 1 દિવસનો આટલો ટાઈમ આપે છે. તો વીરગતિ પાઈમાં કંઈક વીર બાવાવાળા છે. 6/4/1824ના દિવસે વીર બાવાવાળાની આવી રીતના કંઈક ખાંભી આપણે હજી હાલની તકે યાદ કરીએ છીએ અને સૌને યાદ કરીએ. એવું નથી કે આજે કોઈ સમાજનું હોય તો કોઈ સમાજનું ભજન ન કરીએ, કે ના ના ના, ધર્મને બચાવવા વીરગતિ પાઈમાં છે. તો 6/18 વરણને બેસીને વીર બાવાવાળાને મસ્તક નમાવવું જોઈએ અને નમવું જોઈએ. તો બોલો વીર બાવાવાળાની જય. તો બોલો વીર બાવાવાળાની. તો વીર બાવાવાળાની જગ્યામાંથી આપણે અટાણે જઈએ છીએ હવે. તો દાદાના દર્શન કરીને ખૂબ આનંદ થયો, ખૂબ મસ્ત મજાનું મંદિર છે, જગ્યા છે. તમે આવો તો અહીંયા એકવાર દર્શન કરવા આવજો. વીર બાવાવાળાની જગ્યા લિંક ડિસ્ક્રિપ્શનમાં આપું છું. તો વીર બાવાવાળાનો વધારે ઇતિહાસ આપણે ક્યારેક વિડીયો પાછો બનાવીશું, એના માટે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને બંને એટલો શેર કરજો. ભૂલચૂક થાય તો માફ કરજો, સર્વેને માફી માગું છું, કાંઈ ભૂલચૂક થઈ હોય તો. જય વીર બાવાવાળા, જય માતાજી.